जय श्री राम। एकता एज लक्ष्य। मित्रों, जूनागढ़ जिला ना रूपावटी गाम मा एक नंदी महाराज ने धनकूट ने एक विधर्मी द्वारा भालो फोसी ने मौतना घाटे उतारवामां आव्यो। तो मित्रों, क्यां गया है बधा जेने एक कूतरा ने झेर खवड़ावी दीधेलू? ए बाबते आखू गुजरात नू सोशियल मीडिया एक करीने गरमावी दीधेलू। कूतरा ने न्याय अपावा माटे चारे बाजू माहौल गरम करी दीधेलो। अरे आ तो नंदी महाराज छे ने, आ तो ए नंदी महाराज छे मित्रों, के जे शंकर भगवान ना मंदिर मा तमे शंकर भगवान ना शिवलिंग ने दूध चढ़ावा जाओ छो ने, एनी पेला नंदी महाराज ना कान मा तमे तमारी इच्छा व्यक्त करो छो। आ नंदी महाराज ने तमे पगे लागो छो, पछी तमे शंकर भगवान ने दूध चढ़ावो छो, ए वात न भूलवी जुए। अने बीजी वात के विचारो, तमे एक वक्त तो विचारो आ नंदी महाराज नी वेदना विचारो। ज्यारे एना पेट मा फालो फोसवामां आवेलो हशे त्यारे ए बोली नथी सकता, अबोल जीव छे, कोईने कही नथी सकता के मारी मदद करो, मने कोई मारे छे। एटला माटे अने हिंદુઓમાં એકતા નથી, હિન્દુ ચૂપ છે, એટલા માટે આવા આવા કૃત્યો થાય છે। બાકી જો હિન્દુઓમાં એકતા હોય ને તો કોઈની તાકાત નથી કે હિન્દુઓમાં પૂજાતા નંદી મહારાજ કે ગાયને કોઈ કાપી શકે કે હાથ ભી લગાવી શકે। અને આ નંદી મહારાજ અને આ ગાય માતા ઘરે ઘરે મોઢું મારતા મારતા આવે છે, લોકોના ફળિયામાં આવે છે, ઘરે આવે છે। તો તમે એમ સમજતા હો કે તમારા ઘરનું વધેલો એઠવાડ ખાવા આવે છે, તો એ ભૂલી જજો, એને કઈ કમી નથી। એ તો એ જોવા આવે છે કે આ કળિયુગમાં કોક તો એવું ઘર હશે ને કે જ્યાં કાળિયા ઠાકરે જન્મ લીધો હશે, કે કોક તો એવું ઘર હશે ને કે જ્યાં છત્રપતિ શિવાજી મહારાણા પ્રતાપ દાદા વત્સરાજ કે ભાથીજી મહારાજે જન્મ લીધો હશે, કોઈ તો એવું ઘર હશે ને કે જ્યાં અમને બચાવનારે બચાવવા વાળાએ જન્મ લીધો હશે, આ કળિયુગમાં અમારી વેદના સમજવા વાળાએ જન્મ લીધો હશે, એ જોવા આવે છે। તમારા ઘરનું એઠું ખાવા નથી આવતા, અને તમે એમ સમજો છો કે અમારા ઘરનું એઠું ખાવા આવે છે, તમે એને ધુતકારો છો અને લાકડી વડે મારો છો। યાદ રાખજો, સમય આવો તમારો ભી આવશે। અને બધા હિન્દુઓને આહવાન કરું છું, બધા હિન્દુઓને કહેવા માંગુ છું કે બધા સાથે મળીને આ નંદી મહારાજને ન્યાય અપાવવા માટે આગળ આવો, અને આ આ વિધર્મીઓ અને હિન્દુની એકતા બતાવો। જય શ્રી રામ। હિન્દુ એકતા એ જ લક્ષ્ય।